ઓમ આ રેસીપી કેટલા વર્ષ જૂની હશે? આ 150 થી 200 વર્ષ અમારા પૂર્વજોએ શોધેલી રેસીપી છે. હા. અને દ્વારકામાં આવી ખીચડી બીજે ક્યાંય મળે? બીજે ક્યાંય નથી મળતી. નહીં ને? ક્યાંય નથી મળતી. અને કહેવાય શું ખીચડી? અને છૂટી ખીચડી ઓસાણ કહેવાય. ઓસામણ પાર્સલ થાય છે ને આ જગ્યાએ ખીચડી પાર્સલ થાય છે. અત્યારે હજી 7:30 વાગ્યા છે અને એ લોકો કન્ટિન્યુ અત્યારે પાર્સલ શરૂ થઈ ગયા છે. જમવા અહીંયા મેજોરિટી કેટલા વાગે બધા આવતા હશે? 9 થી 10 ની વચ્ચે વધારે ભીડ થાય. ઓકે. જે ગુગળી બ્રાહ્મણ જે એ લોકો જ આ બનાવી શકે છે. ઘણા ઘરે આ જોઈને ટ્રાય કરતા હોય છે પણ આ વસ્તુ બનતી જ નથી. અને આનંદભાઈ, બીજું તમે જો દ્વારિકા ધામ આવ્યા છો અને જો આ ખીચડીનો ટેસ્ટ નથી કર્યો તો તકો વસૂલ નથી. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે દ્વારકામાં. અને અત્યારે ધીરનભાઈ આજે એક મસ્ત જગ્યાએ લઈ આવ્યા છે. બાકીની માહિતી ધીરનભાઈ જ આપશે. આપણે પેલા ક્યાં આવ્યા ધીરનભાઈ? આપણે જે દ્વારકાના ગુગળી બ્રાહ્મણ લોકો છે એ સાત્વિક ભોજન કરાવી રહ્યા છે. એમાં ખીચડી ને ઓસામણ છે અને એ લોકોની વર્ષો જૂની રેસીપી છે એ વસ્તુ અહીંયા મળે છે. અને વિશેષમાં એ કહેવાનું કે દ્વારકાધીશ ભગવાનને ભાઈબીજના દિવસે જે ભોગ ધરાવવામાં આવે છે એમાં આ વસ્તુ હોય છે. આ જ વસ્તુ દ્વારકાધીશની પ્રસાદીમાં. આ લોકેશન શું કહેવાય? આ રબારી ગેટ કહેવાય. ઓકે. રબારી ગેટ પાસે તમે ગમે એને પૂછો કે ગુગળી બ્રાહ્મણની 505ની ખીચડી ઓસામણ ક્યાં મળે છે એટલે ગમે તે તમને અહીંયા જગ્યા બતાવી દઈએ. આ જગ્યા ઓલરેડી બહુ જ ફેમસ છે અને અમે સવારથી ભાઈની અપોઇન્ટમેન્ટ લઈ લીધી હતી. 7:15 જ વાગ્યા છે એટલે બારે જો અત્યારે ટેબલ ખાલી છે. પણ મારી નજર સામે અત્યારથી પાર્સલ ઘણા જ આવવા માંડ્યા છે. અને પૂનમમાં અને ખાસ કરીને સેટરડે સન્ડે તમે ફોન કરીને આવો તો તમારા માટે સારું રહેશે કેમ કે બહુ ભીડ એ છે. હવે અંદર છે ને હાર્દિકભાઈ એમના ઓનર છે ને એને આપણે મળીએ અને કેટલા વર્ષ જૂની રેસીપી છે બધી ડિટેલમાં આપણે એની પાસે જાણીએ ને પછી આગળ તમને ટેસ્ટ કરીને જણાવીએ. ચાલો શરૂ કરીએ. સાહેબ અહીંના ઓનર છે. શું નામ સાહેબ તમારું? હાર્દિક વાયડા. ઓકે. અને આ કેટલા વર્ષથી આપણે અહીંયા બિઝનેસ? 7 વર્ષથી અહીંયા કરીએ છીએ. હવે ઓમ આ રેસીપી કેટલા વર્ષ જૂની હશે? આ 150 થી 200 વર્ષ અમારા પૂર્વજોએ શોધેલી રેસીપી છે. હા. અને દ્વારકામાં આવી ખીચડી બીજે ક્યાંય મળે? બીજે ક્યાંય નથી મળતી. નહીં ને? ક્યાંય નથી મળતી. અને કહેવાય શું ખીચડીને? અને છૂટી ખીચડી ઓસાણ કહેવાય. ઓસાણ અને છૂટી ખીચડી. ઓકે. અને અહીંયા આપણે પાર્સલ કે જમવાનું કેવી રીતે? જમવાનું પણ અહીંયા બેસીને આપીએ છીએ આપણે ડીશ અને પાર્સલ પર આપીએ છીએ આપણે. કઈ રીતના છે ડીશની કિંમત? ડીશની કિંમત અહીંયા બેસીને 100 રૂપિયા લિમિટેડ છે ને 110 રૂપિયા પાર્સલના રાખેલા છે આપણે. અને શું શું આવશે એમાં? ખીચડી, ઓસાણ, છાશ, પાપડ અને કચુંબર, ડુંગળી ટમેટાનું સલાડ જે આવે એ. ઓકે. એકદમ સાત્વિક. આમાં પછી લસણ ડુંગળી ને એવું કંઈ આવે? ડુંગળી આપે, કચુંબર આપીએ છીએ ડુંગળીનું તે જેને ખાવું હોય ખાઈ શકે. બાકી સ્વામિનારાયણ જૈને કહી શકાય. હા, જૈન ખીચડી જૈન જ હોય. ઓસાણમાં પણ ડુંગળી લસણ ક્યાંય નથી આવતું. હે ને? હવે તમારી પરમિશન હોય તો ખાલી વ્યુઅર્સને બતાવી ખીચડી ને બધું, બરાબર હે ને? આપણે આ જગ્યાએ કોઈને આવવું હોય તો એક્ઝેક્ટ લોકેશન શું કહેવાય? એક્ઝેક્ટ લોકેશન આ બસ સ્ટેન્ડ પાસે રબારી ગેટ, પ્રખ્યાત દ્વારકાનો ગેટ છે રબારી ગેટ. બરાબર બાજુમાં દ્વારકેશ કોમ્પ્લેક્સ છે. ઓકે. ત્યાં આપણી દુકાન છે. 9 નંબરની દુકાન છે. બરાબર. અને ટાઈમિંગ 7:30 થી 10 વાગ્યા સુધી મળે છે. તમારો નંબર બી કહી દો ને. 9904584531. અને આ નંબર હું એટલા માટે દઉં છું કેમ કે પૂનમ હોય અથવા સેટરડે સન્ડે હોય ત્યારે વેઇટિંગમાં વારો આવતો હોય અથવા માલ પૂરો ન થઈ જાય તો તમે એડવાન્સમાં કહી રાખો કે અમે આટલા મેમ્બર આવી જઈએ. તમારા માટે સહેલું રહેશે. પાછું આ પ્રોસેસને પોણી કલાકથી કલાક બનતા લાગે છે. અચ્છા. એટલા માટે એડવાન્સ બુકિંગ હોય તો વધારે સારું રહે. હા. તમારે વેઇટ પણ ન કરવો પડે એટલા માટે. ઓકે. આ સલાડ છે એમ ને? હા. ઓકે. અને અહીંયા છાશ સાથે પાપડ. છાશ, હા, પાપડ સાથે. ઓકે. આ ઓસા મળે છે. ઓકે. આ ખીચડી છે. આ ખીચડી છે. વાહ રે વાહ. જો અત્યારે પાર્સલ થાય છે. આ ઓસામણ પાર્સલ થાય છે ને આ જગ્યાએ ખીચડી પાર્સલ થાય છે. અત્યારે હજી 7:30 વાગ્યા છે અને એ લોકો કન્ટિન્યુ અત્યારે પાર્સલ શરૂ થઈ ગયા છે. જમવા અહીંયા મેજોરિટી કેટલા વાગે બધા આવતા હશે? 9 થી 10 ની વચ્ચે. 9 થી 10 વાગે. ઓકે.
નાગભાઈ ફાઇનલી ખીચડી આવી ગઈ છે અને જનરલી છે ને આવું કંઈક ખાવા મળે ને એટલે દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. કેમ કે મેજોરિટી આખો દિવસ છે ને સ્ટ્રીટ ફૂડ અમે કવર કરતા હોય એમાં ચટણીયું તેલવાળું આવું જ બધું કા પછી મરી મસાલા મેંદાનું ને એવું બધું અને આ આપણું સાત્વિક ભોજન છે અને કસ્ટમર છે ને અહીંયા કયું ને હું જોઉં છું પાર્સલ લેવા લોકો આવતા હોય છે. મને ભાઈ કહેતા હતા અમારો મેઇન જે બિઝનેસ છે ને 60% કે પાર્સલ છે. અને આનંદભાઈ બીજું તમે જો દ્વારિકા ધામ આવ્યા છો અને જો આ ખીચડીનો ટેસ્ટ નથી કર્યો તો ધક્કો વસૂલ નથી. અને બર્તન સાહેબ કેમ કે દે એના કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા એમ આ અહીંયા એમ દે કે જો તમે દ્વારિકા ધામ આવ્યા છો અને જો આ ખીચડી ટેસ્ટ નથી કરી તો એ નકામ હે ને. ભાઈ કહેતા હતા 150-200 વર્ષ જૂની રેસીપી. હા બહુ જૂની રેસીપી દે અને આ લોકોની જે કાસ્ટ જે ગુગળી બ્રાહ્મણ છે એ લોકો જ આ બનાવી શકે છે. ઘણા ઘરે આ જોઈને ટ્રાય કરતા હોય છે પણ આ વસ્તુ બનતી જ નથી. આખા ગરમ મસાલાનો વઘાર કર્યો છે, લવિંગ છે, ખડા મસાલા છે, ખડા મસાલા, તમાલપત્ર છે, લીમડો છે, ખૂબ સરસ મરચા છે, તજઈ નાખેલા છે. વારે વાહ. બહુ મસ્ત. ઓમ છે ને કોઈ બી આપણે ઘરે વઘારિયા ખીચડી બનતી હોય ને એ વઘારની ફ્લેવર આવે છે, વઘારિયા ખીચડી જેવું સ્લાઇડ લાગે છે પણ સ્મોકી આમ ટૂંકમાં આમ સ્લાઇડ છે ને આમ ગરમ મસાલાની ફ્લેવર્સ આવે છે. અને આનંદભાઈ આ બાઈટ લઈને તમે જે છે ઓસામણ એ ટ્રાય કરો એની સાથે પીવાની. ભાઈએ મને પહેલાં જ કીધું હતું છે કઢી ખટમીઠો ટેસ્ટ આવે છે પણ આને ઓસામણ એટલે કહે છે કે આ કઢી કરતાં થોડીક પતલી હોય છે અને સુપર હો ભાઈ. એ ખાલી ડીશ ખોલીને જે ગાર્નિશિંગ કરેલું છે ને એ જોઈને એમાંય મજા આવી ગઈ. હવે છે ને આખી પ્રોપર ડીશ કરીને ખાવું જે રીતના એ બધું સર્વ કરવામાં આવેલું છે. આપણને પાપડ લઈ લો. ફૂલ ઘાટીઓ રગડા જેવી. ખાટી નથી, મોરી નથી, મીડિયમ છે. આ વસ્તુ ખરેખર હું એમ કહીશ કે દ્વારકામાં આવો ને તો આ મિસ કરવા જેવું તો નથી. દર્શન કરવા આવો ને રાત રોકાવાનો હોય ને સાંજે આ ભાઈનો લાભ લેવા જેવો છે. અને બારે તમને દ્વારકામાં ખાવા પીવાના ઓપ્શન બહુ ઓછા છે પણ સ્ટ્રીટ ફૂડ મેં તમને કીધું કે ચટણીઓ ને એવું બધી વાળી વસ્તુઓ જો તમારે ઇગ્નોર કરવી હોય, સાત્વિક ઘર જેવું કંઈક ભોજન કરવું હોય તો આ વસ્તુ કરવા જેવી છે. બેસ્ટ વસ્તુ છે. ભાઈ મને વાત કરતા હતા અમદાવાદમાં એમને બીજી બ્રાન્ચ ખોલી છે કર્ણાવતી ક્લબની સામે. શું નામથી ભાઈ? ગુગળી બ્રાહ્મણ 505 આ નામનું ફૂડ ટ્રક છે. ઓકે. એટલે એ આ લોકોની ઓળખાણ છે જે ગુગળી 505 જે કહેવાય છે ને એ આ લોકોની ઓળખાણ છે. અચ્છા. બ્રાહ્મણની. બીજા દ્વારકાધીશ ભગવાનને જ્યારે ભાઈ બીજ હોય ને ત્યારે ખાસ ખીચડી ઓસાનો જ ભોગ લાગે છે. આનો જ ભોગ લાગે છે. એમ? કયા દિવસે? ભાઈ બીજના દિવસે. આ જ હોય ભોગમાં. આ ભોગ. વાહ વાહ. એટલે વન ટાઈપ ઓફ આપણે એમ કહીને અને પ્રસાદ છે, દ્વારકાધીશની પ્રસાદી છે. હા હા. હવે અમે આગળ જમવાની મજા લઈ જઈ. 100% હું રિકમેન્ડ કરીશ કે આ જગ્યાએ આવવા જેવું છે, મિસ કરવા જેવું નથી. અને વિડીયો જો પસંદ આવ્યો હોય તો આ માહિતીને વધુ શેર કરી દેજો અને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. દ્વારકામાં કોઈ રહેતા હોય અથવા આજુબાજુથી કોઈ દર્શન કરવા આવતું હોય ને આ જગ્યા કોણ ખીચડી ટ્રાય કરેલી છે એ કમેન્ટ કરીને મને જરૂરથી એમનો અનુભવ જણાવજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.